हेलो स्टूडेंट, 12th स्टैंडर्ड कॉम्प्यूटर सब्जेक्ट ई कॉमर्स। आपणे ई कॉमर्सની વાત કરતા હતા, એની અંદર આપણે ચાર વિડિયો જોયા હતા। આ વિડિયો છે 5 નંબર ઉપર। સ્ટુડન્ટ, ઈ કોમર્સના ફાયદા, ઈ કોમર્સના ફાયદામાં તમારે એમસીક્યુની અંદર જે એની અંદર હાઈલાઇટ કરેલી કલરવાળી જે લાઈન છે એ તમારે યાદ રાખવી પડશે। ઘણા ફાયદા છે, ગેરફાયદા છે, તો આપણે એ પહેલાં ફાયદા જોઈએ। 24/7 માટેનો વેપાર સ્ટુડન્ટ, 24 એટલે કલાક, 7 એટલે દિવસ। ઓનલાઈન બિઝનેસ તમે ગમે ત્યારે કરી શકો છો, તમને ગમે ત્યારે ઓર્ડર આપી શકે છે અને તમે ગમે ત્યારે સેલિંગ કરી શકો છો, કોઈ રૂલ્સ નથી। પરંપરાગત હોય તો એમાં નિયમ હોય કે ભાઈ 9 વાગે દુકાન ખોલે, રાતે 10 વાગે બંધ કરવાની હોય। અમે કોઈ નિયમ નથી હોતો, ઓકે? ક્યારેય એવું જોયું કે ભાઈ ના, ફ્લિપકાર્ટવાળા એમ કીધું કે ચલો 10 વાગી ગયા બંધ હોય, ગમે તેમાં તેમ ઓર્ડર આપી દીધો। ઈ કોમર્સની મદદથી કોઈ પણ સમયે અને સ્થળે વ્યવસાય કરી શકાય છે। જો વ્યવસાયિક પ્રવૃત્તિઓનો સમય કોઈ બંધ રહેતું નથી, દિવસમાં કોઈ પણ સમયે ગ્રાહક ઉત્પાદન ખરીદી કે કોઈ પણ સમયે ઓર્ડર સ્વીકારવામાં આવે છે। ફ્લિપકાર્ટવાળા ના પાડશે અને ગમે ત્યારે ઓર્ડર સ્વીકારશે, એટલે પહેલો ફાયદો યાદ રાખજો। 24/7 માટેની જે વેપાર વ્યવસ્થા છે એ આપને એક ફાયદો છે, એટલે યાદ રાખજો। તમારે હાઈલાઇટ ટાઇટલ છે એ યાદ રાખવાનું છે સ્ટુડન્ટ। લો કોસ્ટ, ઓછો ખર્ચ એટલે સ્ટુડન્ટ બિઝનેસમેન જે બિઝનેસવાળા હોય છે એના માટે ઓછો ખર્ચ એટલે ઓછો ખર્ચ છે કે આપણે કોઈ બિઝનેસ કરતા હોઈએ તો ઓછો ખર્ચ શું, તો એમાં ધ્યાન આપજો। ઇન્ટરનેટ વ્યવસાયિક ઉપયોગીથી માર્કેટિંગ, વેચાણની ફોન, ટપાલ, જેની માર્કેટિંગ કરીએ ને, ઓકે, પ્રિન્ટ કરીએ, એડવર્ટાઇઝ કરીએ, આ ખર્ચ ઘટી જાય છે। ક્યારે તમે જોયું કે ફ્લિપકાર્ટવાળા આલો ઉદઘાટન છે, પરંપરાગત રીતે ઉદઘાટન હોય, આઈસ્ક્રીમ ખવડાવવા પડે, નાસ્તા કરાવવા પડે, તો આ બધો ખર્ચો ઘટી જતો હોય છે। જે પણ સ્થાયી વ્યવસ્થામાં વ્યવસાય હોય તમારો, એ કરતાં મૂડીરોકાણની તુલનામાં ઈ કોમર્સની મૂડીરોકાણ અલ્પ હોય છે, તમારે પૈસા બહુ ઝાઝા રોકવા પડતા નથી। તમે જે રીતે ઓર્ડર આવે એ રીતે તમારી પ્રોડક્ટ હોય એ તમારે પહોંચાડવાની હોય છે। મેં તમને કીધું ને, ફ્લિપકાર્ટવાળા છે તો બધું ફ્લિપકાર્ટવાળા નથી બનાવતા નથી। સોની ટીવી, તેની પાસે લાખો સોની ટીવી હોય, કેટલા ઓર્ડર આવતા, લાખો સોની ટીવી લઈને બેઠા હોય ના, એ લોકો ઓર્ડર આવે એ રીતે એ લોકો સેલિંગ કરતા હોય છે, એટલે તમારે આની અંદર ઓછો ખર્ચો થતો હોય છે। એટલે ઈ કોમર્સનો બીજો ફાયદો ઓછો ખર્ચ, લો કોસ્ટ, આ ટાઇટલ તમારે યાદ રાખવાનું રહેશે, એ જ આઈએમપી છે સ્ટુડન્ટ। સરહદ કે ભૌગોલિક મર્યાદાનો અભાવ, સ્થાનિક દુકાનની સીમા નિશ્ચિત ક્ષેત્ર સુધી વિસ્તરેલી હોય છે। પરંપરાગત હોય દુકાન તો તમને ખબર હોય, કોઈ પણ સોસાયટીની બહાર દુકાન હોય, ઓકે, કોઈ કરિયાણા એક્સપેન્જેડ, તો એ દુકાનમાં કેટલા લોકો લેવા આવે, તો જે લોકો નજીક રહેતા હોય, ઓકે, તો એ લોકો ત્યાં લેવા આવશે ને, કંઈ દિલ્હીના લોકો ત્યાં નહીં આવે, બોમ્બે હોય તો ત્યાં ન આવે, અમદાવાદ હોય ત્યાં ન લેવા આવે, ઓકે, તો આ લિમિટ છે, પરંપરાગત એ ફિક્સ છે। જ્યારે ઓનલાઈન તમે વેબસાઇટ ઉપર મૂકી દો તો ઓલ ઇન્ડિયા એનો લાભ લઈ શકે છે, ઓલ ઇન્ડિયામાં કોઈ પણ વ્યક્તિ એ શોપિંગ કરી શકે છે, એટલે સરહદ અને ભૌગોલિક મર્યાદાનો અભાવ, ઓકે, આ પણ યાદ રાખજો, ભૂલાવવું જોઈએ ને, એમાં કોઈ લિમિટ નથી, તમે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાંથી એ શોપિંગ કરી શકતા હોય છે, તો આ પણ એક બેસ્ટ બેનિફિટ છે ઓનલાઈનનો, કે તમારે ક્યાંય જવું પડતું નથી, ઘરે બેઠા જ એ લોકો ઓનલાઈન તમારા લગી પહોંચી જતું હોય છે, એટલે ફિક્સ તમારે કોઈ પ્લેસ રાખવું પડતું નથી, પરંપરાગતમાં ફિક્સ પ્લેસ હોય છે, ત્યાંથી જ વસ્તુ મળતી હોય છે। ગ્રાહક સેવા બેસ્ટ મળે છે, કસ્ટમર સર્વિસ બેસ્ટ મળે છે, ઓકે, એક તો કિંમતમાં ફાયદો થાય છે આપણે ઓનલાઈન લઈએ, એટલે બીજું સર્વિસ બેસ્ટ મળે છે। હું તમને રૂટિન વાત કરીએ કે આપણે કોઈ પણ પરંપરાગત વસ્તુ હોય
પરંપરાગત, એમાં તમારે ટ્રાય મારવાની કે કોઈ પણ શોપ પર જવાનું, તમે કંઈ પણ વસ્તુ લ્યો છો, એક્ઝામ્પલ તમે ટીવી લીધી કોઈ દુકાન પરથી, તમે તમારા બાઇકમાં લઈને આવો છો, તમે વચ્ચે ટીવી પડી જાય છે, તૂટી જાય છે, હવે ક્યાં જવાના, ઘરે જવાના કે દુકાન? ઇનકેસ તમે દુકાને જાઓ તો દુકાનવાળા તો ટીવી આપશે નહીં ને, આઈડિયા હું કહેવા માગું છું. અપરંપરાગત મેં માઇનસ પોઈન્ટ ઘણા બધા છે, જ્યારે ઓનલાઈન ડાયરેક્ટ તમારા ઘર પાસે આવી જાય, ટીવી ઘરે જ આવી જાય, જે પણ પ્રોડક્ટ મંગાવી હોય એ તમારા ઘરે આવી જતી હોય છે, અને ઇનકેસ કંઈ મિસ્ટેક આવી હોય તો તમે રિપ્લેસમેન્ટ પણ કરી શકો છો, તમે જે પ્રોડક્ટ લીધી છે એ તમે પાછી મોકલી શકો છો. ઘણા લોકો તો એક્ઝામ્પલ હતો આપું કે ઘણા લોકો છે એ પ્રોડક્ટ 2-3 દિવસ યુઝ કરતા હોય અને પાછું રિપ્લેસ કરી દેતા હોય, આવું બી બનતું હોય છે. ઓકે, બુક મંગાવીએ તો બુકની ઝેરોક્સ કરી લેતા હોય, પાછું એ મોકલતા હોય, રિપ્લેસ કરતા હોય, આવું બધું ઘણું બનતું હોય છે. તો આ એક કસ્ટમર સર્વિસ છે, એવું આપણે તો નહીં કરીએ, પણ કસ્ટમર સર્વિસ તમને ત્યાં લગી ઘર લગી પુગાડી જાય છે, પાછું રિપ્લેસ કરી જાય છે, તમારા એકાઉન્ટમાં પૈસા પાછા આવી જાય છે, અને તમને મેસેજ કરતા રહીશ કે તમારું પ્રોડક્ટ ક્યાં પૂગી છે. ઓકે, ટ્રેક તમે કરી શકો છો તમારો પ્રોડક્ટ ક્યાં છે. અરે ઓકે, તો એ પણ તમને બેસ્ટ, એટલે ગ્રાહકની ઓનલાઈન એક બેસ્ટ સેવા મળે છે. તો આ પણ એક એમસીક્યુ યાદ રાખજો, બે ટોપિક સાથે લઉં છું, જૂથ કાર્ય. ઈ કોમર્સની મદદથી તમે કોઈ પણ સંસ્થા એક સાથે કામ કરી શકે છે, ઈમેલ જેની મદદથી લોકોને માહિતીનો વિનિમય કરે છે, દ્વારા વિતરણ કરી શકાય છે, વેપારીઓ ધંધાઓ ભાગીદારો ગ્રાહકો સાથેના સંસ્થાના સંવાદિત પદ્ધતિ સુધારો થાય છે, અને તેનો ફાયદો થાય. શું થાય કે આખું જૂથ કાર્ય, એટલે દાખલા તરીકે એક કંપની નાની હોય બીજી કંપની નાની હોય તો બે ભેગા થઈને કામ કરી શકે, ઓનલાઈન બિઝનેસ કરી શકે છે. કેમ કે પ્રોડક્ટ એકારે 1000 ઓર્ડર આવે તો કહે 1000 ઓર્ડર પ્રોડક્ટ બનવી જોઈએ, સમયનો ફાયદો થાય છે ને ખર્ચમાં ઘટાડો થાય, સ્ટુડન્ટ સમય બચી જાય. સ્વાભાવિક જ છે કે પહેલું આપણે દુકાને જવું પડે, ઓકે, ત્યાંનો ટાઈમ, બીજું ત્યાં લગી આપણે જઈએ ટાઈમ એટલો બગડતો હોય છે, એટલે પેટ્રોલનો નહીં ખર્ચ બચી જતો હોય છે. એ ટોપિકમાં જ આપણે કન્ટિન્યુ થઈએ. ઝડપ, જેટલું સમય અને ખર્ચમાં ઘટાડો થાય છે તેવી રીતે ઝડપથી આપણે એ વસ્તુ, હવે તમે ધ્યાન આપજો, તમને છે સર ઓનલાઈન આપણે લઈએ ઝડપથી તો આવતું નથી, પણ એડવર્ટાઇઝ ઝડપથી થાય, બિઝનેસમેનની તુલનામાં છે ઈ કોમર્સની. કે તમે ઓનલાઈન, હું તમને કોઈ પરંપરાગત દુકાન ખોલી હોય તમે, તો એ દુકાનની એડવર્ટાઇઝ, તમે કોઈ સોસાયટીની દુકાન હોય તેની એડવર્ટાઇઝ કેટલો ટાઈમ લાગે, ઘણો ટાઈમ લાગે ને, આજુબાજુવાળાને ખબર પડે પછી લેવા આવે, એ રીતે બનતું હોય. તો અહીંયા ઝડપથી તમારી એડવર્ટાઇઝ થઈ જાય છે, ઝડપથી બિઝનેસ શરૂ થઈ, ઓનલાઈન પ્રોડક્ટ મૂકો, તમને ખબર હોય ફ્લિપકાર્ટમાં તમે મૂકી દીધું, એક્ઝામ્પલ ફ્લિપકાર્ટમાં મૂક્યું હોય તો એટ ધ ટાઈમ એડવર્ટાઇઝ ઓલ ઇન્ડિયામાં થઈ જશે, અને જે લોકો શોપિંગ કરે એ બધાને ખબર પડી જતી હોય છે. તો અહીંયા ઝડપ પણ યાદ રાખવી પડશે. હવે એમાં ટોપિક આવ્યા છે ઘર કાર્યાલય, કોઈ પણ જગ્યાએથી તમે ખરીદી કરી શકો છો, પરિવહન ઓછું, હમણાં ટોપિક હતો એ જ, પરિવહન ઓછું હોથી તમારા પ્રદૂષણમાં જવું પડતું નથી, ઘરે બેઠા કરી દો એટલે કાંઈ પ્રદૂષણમાં તમારે જવું પડતું નથી. ઓલું તમારે તો બાઇક લઈને જવું પડે, પેટ્રોલ બગાડવું પડે, સમય બગડે તમારું, ઓકે, અને કદાચ એવું બી બને કોઈક બાઇક લઈને વૈયા જાય તો એ ગોતવા જવી પડે, તો પ્રદૂષણમાં હેરાન થવું પડે. ઓકે, આ બધા સોલ્વ, ઝીરો થઈ જાય. આરોગ્યલક્ષી સેવાઓ પણ બેસ્ટ છે, તમને ખબર છે ઓનલાઈન અત્યારે ઘણી બધી આરોગ્ય સેવાઓ પણ સસ્તી, અને ઓનલાઈન નોલેજ માટેની ઘણી બધી એવી સેવાઓ છે સ્ટુડન્ટ. ઓકે, કે ભાઈ તમને એ આખી બોડી ચેકઅપના કેટલા પૈસા, મેં ઘરે આવીને, તમારા ઘરે આવીને એ લોકો બ્લડની લઈ જાય અને રિપોર્ટ તમને ઘરે આવીને દઈ જતા હોય, થોડાક પૈસાની અંદર આખું બોડી ચેકઅપ પણ થતું હોય, તો આવી પણ એમાં નોલેજ મૂકવામાં આવે છે, અને ઘણું બધું બીજું એનું એજ્યુકેશન પણ એના વિશે આપને બતાવવામાં આવે છે. તો સ્ટુડન્ટ આ બધા બેનિફિટ યાદ રાખજો. પાછા એકવાર રિપીટ કરી દઉં છું, જે ટાઇટલ છે તો તમે યાદ રાખી જ લઈજો સ્ટુડન્ટ, ભૂલાવવા જોઈએ નહીં. ઈ કોમર્સના ફાયદા, 24/7
ઓકે, એની ટાઈમ ગમે ત્યારે તમે ઓર્ડર આપી શકો છો, ગમે ત્યારે તમે એ શોપિંગ કરી શકો છો. ઓછો ખર્ચ, એડવર્ટાઇઝ, ફોન, ઓકે, તમારે ટપાલ કે વિઝિટિંગ કાર્ડ એવું કંઈ બનાવવું પડતું નથી, મતલબ ઉદ્ઘાટન કરવું પડતું નથી, મોટી રોકામ મોટી મૂડી રોકાણ કરવી પડતી નથી. એ ફાયદો, ઓછો ખર્ચ. ભૌગોલિક મર્યાદાનો અભાવ, કોઈ પ્લેસ ફિક્સ પહેલાંમાં હોય છે, આમાં ફિક્સ હોતું નથી. સારી ગ્રાહક સેવા, એમાં આપને કસ્ટમર સર્વિસ સારી મળે છે, બેસ્ટ. જૂથ કાર્ય, સમયનો બેનિફિટ થાય છે, ખર્ચ ઘટે છે ટ્રાવેલિંગનો, ને એટલે સમય પણ બચી જતો હોય છે. સ્પીડ, ઝડપથી તમે તમારી પ્રોડક્ટ છે એ ઓનલાઈન મૂકી શકો છો અને વેચી પણ શકો છો. ઓકે, ઘર કાર્યાલય કોઈ પણ સ્થળે તમે ઓર્ડર આપી શકો છો. ઓકે, તમારે પ્રદૂષણમાં જવું પડતું નથી. આરોગ્યલક્ષી એજ્યુકેશન, આ બધું નોલેજ તમે લઈ શકો છો. તો ઈ કોમર્સના ફાયદા, સ્ટુડન્ટના ફાયદા, IMP છે, યાદ રાખજો. બધા MCQમાં પૂછાયેલા છે, બોર્ડના થાય MCQની અંદર. ઓકે, તો ટાઇટલ યાદ રાખવાની ટ્રાય કરજો, બહુ જ ઇઝી MCQ છે. હવે કોઈ પણ વસ્તુ એના ફાયદા હોય, તેના ગેરફાયદા પણ હોય. ઓકે, ઓનલાઈન આપણે બિઝનેસ કરીએ, ઓનલાઈન આપણે શોપિંગ કરીએ, ઘણા બધા ફાયદા આપણે વાત કરીએ. ઓકે, બાકી તમે શોપિંગ ઓનલાઈન કરો એટલે ઘણી બધી ફાયદા છે એ તમને ખબર, ટેક્સમાં એ પણ યાદ રાખજો. તો એના ગેરફાયદા પણ છે, એ ગેરફાયદા આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોવાના છે સ્ટુડન્ટ.